أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله. لقد جاءت رسل ربنا بالحق والصلاة والسلام على نبي الأمي المكي المدني العربي الهاشمي الأبطحي الطامي العبد المعيد والرسول المسدد المصطفى الأمجد والمحمود الأحمد حبيبنا وحبيب إله العالمين أبي القاسم محمد. اللهم صل على محمد وعلى الصلاة والسلام على أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين من الآن إلى قيام يوم الدين. أما بعد، فقد قال الله تبارك وتعالى في محكم كتابه المجيد وخطابه الحميد وقوله الحق: بسم الله الرحمن الرحيم. وقل ربي أدخلني مدخل صدق وأخرجني مخرج صدق واجعل لي من لدنك سلطانا نصيرا. وقل جاء الحق وزهق الباطل إن الباطل كان زهوقا. صل على محمد وآل محمد. اللهم صل على محمد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. أما يجيب المضطر إذا دعاه ليكشف السوء أما يجيب المضطر إذا دعاه ليكشف السوء أما يجيب المضطر إذا دعاه ليكشف السوء أما يجيب المضطر أما يجيب المضطر إذا دعاه ويكشف السوء. الفاتحة لشفاء المرضى ودفع البلاء وقضاء الحاجات. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. اللهم صل على محمد وعلى محمد. السلام عليك يا أبا عبد الله وعلى الأرواح التي حلت بفنائك. عليك مني جميعا سلام الله أبدا ما بقيت وبقي الليل والنهار. ولا جعله الله آخر الأحد مني لزيارتكم. السلام على الحسين وعلى علي بن الحسين وعلى أولاد الحسين وعلى أصحاب الحسين جميعا ورحمة الله وبركاته. صلوا على محمد وآل محمد.
suis né, dit Jayat, ne apne, apne surnamo banaye bachi. Surah Isra ni ayat hai, Surah Bani Israel ni ayat number 81. Ayat number 81. Jema Khudawand Kareem potana Rasul hastak apne sikhaman ape che ke kevi rita tamne dua karvani chhe. وقل ربي ادخلني مدخل صدق واخرجني مخرج صدق واجعلني من لدنك سلطانا نصيرا اي پروردگار اي مارا پالنهار مني سچا راستہ تھی داخل کر سچا دروازہ تھی داخل کر ما سچا لوکو ساتھ شمار کر اے پاچھو مني جہاں تھی لے جائے تو سچا دروازہ تھی پاچھو کاٹے وقل جاء الحق وزهق الباطل ان الباطل كان زهوقا فشي خدا رسول هستك كي بايش كي كي دي كي حق ابي جيوش نباطل نيست و نابود تي جيوش نباطل نيست و نابود تواسته جلو انا اوپر اپنے چرچا کری دیا تھا بچی جی مسحر علی دو سور قلم جما خداوند کریم حروف مقطعات متی ایک حرف تی آسور و شروع کرے چھے جما خداوند کریم نون کرینے بولا بے چھے پتنا محبوب دے حروف مقطعات ہمارا مگئی کالے اپنے جواد کہہ رہا کہ کوڈ ورڈز خدا یوز کرے چھے پتنا معشوق ساتھے جنہ ساتھے انہیں محبت چھے انہیں ساتھے بات کر رہا کیوں کہ خدا نے ذات ایوی ذات چھے کہ یہ سامے آگے نہیں شکے کوئی نہ سامے کا نہیں ہے اموک ٹائم میں آپ نے جارے کوئی ساتھ تھے محبت بھری باتوں کر بھی ہوئی تو آپ نے اچکا تھا ہوئی کیوں نے اتنا شروع کروں کیوں نے اتنا بات کروں یہ تو آپ نے بات تھا ہی سکے پر آپ نے ایک بھی جانا سامے آگے نہیں بات کری شکے بات چھے تو خدا نے کریم نے ذات تو نرالی ذات چھے یہ سامے آگے نہیں تو یہ ایک قاصد معین کرے چھے قاصد بنانے چھے بچی پوتانا محبوب سدی آ سندیشو پہنچاڑے چھے آج کا زمانہ ماں سوشل میڈیا نی دنیا ماں جہاں آپ نے فون ای میل فیس بک فساد بک اینا تھکی ایک بھی جانے میسیجز پہنچاڑتا ہوئی چھے پن جے اپنا بزرگ چھے ایک وائی دے سے جنہ زمانہ ماں ایک وقت ہے تو تار جنہ اپنے تار کے خبر چھے ٹیلیگرام انگلیش میں آج یہ ٹیلیگرام نو پن ایپ نکلی ہے وہ چھے بائی دو ای پن کب جو کری لیدہ چھے پن ای زمانہ نو ٹیلیگرام جہاں تو بس ہی ٹیلیکس آئی ہوں برابر چھے ای ٹیلیگرام ماں میں نے کوئی نے سندیشو مکلو ہوئی تو بے مینہ نکلی جائے کیونکہ جے گام تھی ہوں جنہی موچو جے گام تھی یہاں نہیں بات میں کبھر نہیں تھی ہوں اٹھلو نانو پنا تھی کہ الوکانی دنیا میں آبی جاؤں نے اٹھلو موٹو نے بزرگ پنا تھی کہ تمہاری دنیا نہیں منہ یاد ہوئی ہوں تو ماری بات کرو چھو ٹیلی گرام مارو دیکھ رہا نے منہ مکلو ہوئی مارا کاکا پاسے مارا باپا پاسے کہ تو جا مارا باپ نے مارا بھائی نے کوئی نے کون ٹیلی گرام دار تھی کہ مارو دیکھ رہا دی بسے آگے چھے ایو وقت تھا ہی کہ دیکھ پہلا پہنچی جائے تار پچھی پہنچے ایم تھا تو ایک جات ایک ریتے اسکھی نو وقت تھا تو آپ سکھ نو زمان ہوتے کہ مرا بڑھنا کی بہت ہے ای زمانہ ماں آپ نے خدا نہ خواستہ کوئی خراب سماچار مکر با کوئی وہ تم نے گارنٹی آپ پوچھو خدا کرے منہ اینیا موت آبے ممبر رسول پر اگر اینیا منہ موت آبی جائے ہوں ایا تھی اجی منے اتاروا ہو بنے آوے مارا گھر والوں نے خبر پڑی جیسے کہ آپ دنیا تھی گیو برابر چھے وہ نقصانی خالی تم نے کہوں چھو کہ کتنی نقصانی تھائی چھے اپنے جے بھائیو مارا چھوکرا ہو مارا بچہ ہو مارا یوان بھائیو جے انا اوپر دار و مدار رکھے چھے سوشل میڈیا اوپر کہ اکھی زندگی آلوکانی آمد چھے
سبارت هاي من خبرت بأي جگہ وائن شوتو من یاد نہ تھی کہ انسان در 3 منٹ 4 منٹ ما ایوریج پتن موبائل چیک کرے سی کسو چھ انا اندر سو سماچار ائی واس اینا تھکی نقصان چھ یہ تو بچما بات آوی گئی એટલે મને કહેવું છે આ મેસેજ પહોંચાડવું છે નુકસાન એ છે કે એ જમાનામાં જ્યારે મને કોઈ ખરાબ સમાચાર પહોંચાડવો હતો તો 2 મહિના સુધી મારો ભાઈ જ્યાં બે એકબીજા ગામમાં રહેતો હોય એ આરામથી હોય એને બધું એને લાગતું હોય કે બસ અલ્હમ્દુલિલ્લાહ ખેરિયતથી છે ઠીક છે પણ જ્યારે એને સમાચાર મળ્યા કે મારો ભાઈ બીજો ત્રીજો ગુજરી ગયો છે તો પછી એને અફસોસ થાય પણ 2 મહિનાના પડદા આવી જાય છે બસમાં એને સંતોષ પણ જલ્દી મળી આવતો આજના જમાનામાં એ નથી આજના જમાનામાં એક બટન અવે વન કોલ વન ફોન કોલ અવે એ નુકસાન છે એના ઉપર વધારે દરમદાર નહીં કરતો હું અહીંયા આવ્યો ને આ ગામમાં આ ભાઈ બેઠા છે અહીંયા પૂછો એને અને કે એક એરિયા છે એમાં ઇન્ટરનેટ નથી ચાલતું તો ના પૈસા આવે છે ના પૈસા જાય છે એક વખત એવું આવશે યાદ રાખીએ આપણે મેમ્બરે રસોલથી બોલી દીધું છું તમે ચેલેન્જ નહીં કરજો એને એક વખત એવું આવશે કે તમે મોહતાજની જિંદગી બસર કરશો અગર આપણે આમાંથી ન નીકળો આટલું બધું પોઝેસિવ થવાની જરૂર નથી આના ઉપર દારોમદાર રાખવાની જરૂર નથી આપણે કે આપની આખી જિંદગી આપણા વ્યવહાર આપણા બધા એના ઉપર દારોમદાર રાખે છે કે આ છે અગર આ ન હોય તો આપણે યતીમ ખાલી ખલાસ એના ઉપર નહીં કરશો ખેર રસૂલ ને જ્યારે આ મેસેજ પહોંચાડવો હતો તો ખુદાવંદે કરીમ ક્વોલિટીઝ ગોઈતો ગોઈતો મતલબ આપણે બતાવવા સરો એને તો બધું ખબર છે ખુદા ખબીર છે બધું એને ખબર છે કે કોણ છે લાયક જે મારો મેસેજ લઈ જાય તો એ ક્વોલિટીઝ બતાવવા સરો કેમ કે આ મેસેજ જે લઈ આવવામાં આવે છે આ હક મેસેજ છે હક એટલે આપણે ખુદાવંદે કરીમ ને હક સુબહાનહુ વ તઆલા કરીને બોલાવે છે અસલ હક ખુદા વહદહુ લા શરીક ની ذات છે ને એનાથી જોડાયેલી વાતો બધી હક છે તો એ કાસિદ ની ક્વોલિટીઝ કાલિટી તમે કયો ઔસાફ ઉર્દુ માં કહેવાય સિફત કહેવાય એ જોવામાં આવે છે કે કઈ કઈ ક્વોલિટીઝ નો આ માલિક છે કઈ કઈ ક્વોલિટીઝ એના અંદર છે શું હોવું જોઈએ એના અંદર સૌથી પહેલી ક્વોલિટી ઉપર આપણે વાત કરી રહ્યા કે એ કવિ હોવું જોઈએ બિકળ નહીં હોવું જોઈએ તાકાત રાખનાર હોવું જોઈએ કોઈથી બીવાનો નથી એને આગળ વાત કરશું આગળ વાત આવશે એ મને ગઈકાલે આ ભાઈ કે તમે આવશે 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 કરો છો ક્યારે આવશે હજી બી પહેલી મજલિસ છે મારી શાંતિ લે બધું આવશે ક્યારે તો આવશે ટાઈમ ટાઈમ છે બધી વસ્તુનો ટાઈમ છે પહેલી ક્વોલિટી કવિ હોવું જોઈએ તાકાત હોવી જોઈએ એના પાસે કોઈથી બીવાનું નથી એને કોઈ એના ઉપર ગાલિબ નહીં થઈ શકે એવું હોવું જોઈએ બીજું અમીન હોવું જોઈએ આ ભાઈને અમાનત રાખવી જોઈએ ત્રીજું પૂછું શરૂ કરું પૂછો બધા ભૂલી ગયા 24 કલાક મૂકી દો ને અમીન હોવું જોઈએ ત્રીજું મતા હોવું જોઈએ કવિ હોવું જોઈએ તાકાત રાખનાર કોઈથી બીવાનું નથી એને અમીન એટલે કોઈ મેસેજ એને મહિનો છે એમાં અમાનતદારી કરે ખયાનત ના કરે ફેરફાર ના કરે વાત અહીંયા ની હોય બીજી ના કરી નાખે એ અમીન ની ક્વોલિટી છે અમીન આપણે આજના દોરમાં કેમ કે આપણી આખી જિંદગી આ મટીરીયલ ની દુનિયામાં છે સવાર થાય આપણા બેંક બેલેન્સ ચેક થાય મગજમાં પૈસો રાત થાય તો મેરા કેટલા વાપરાના પૈસો કેટલા આવ્યા કેટલા ગયા કેટલા નુકસાની થઈ કેટલો ફાયદો થયો પૈસો આખી દુનિયા આપની જિંદગી આખી જિંદગી મટીરીયલિસ્ટિક લાઈફમાં આપણે આજે કોઈ અમાનતની વાત કરે તો કહે છે કેટલા પૈસા ખાઈ ગયો છે કેટલા પૈસા બહેરો છે એના ઉપર ખાલી અમાનત આ નથી અમાનતની મોટી વાત છે રાઝ એક અમાનત છે રાઝ રાજે શું કયો સિક્રેટ કોઈને તમે સિક્રેટ નહીં કયો વાત કે આ ભાઈ મારી સિક્રેટ છે યાદ રાખજે તો આ સિક્રેટ એક અમાનત છે એમાં પણ ખયાલ કરવાનું નથી એક મેસેજ કે હું
હું આ ભાઈને મેસેજ મોકલવાનો હતો ભાઈ હું તું જઈ છે ફલાના ભાઈને તું આ મેસેજ દઈ દેજે તો હું બહુ જે હું વાત કર્યો ઈ જો ઈ જ મેસેજ પહોંચવું જોઈએ ના કે હું એને કહું કે આ આ કર્યો ને પછી ઓળખે આ કર્યો પણ તો એમાં ખ્યાલ નથી કર્યો નો ઇફ્સ નો બસ એમાં કોઈ ખ્યાલ નથી કરવાની તને તને કહેવામાં આવ્યું છે કે તું આ મેસેજ પહોંચાડી દે હું આ પહોંચાડી દઈશ એ ભાઈ મને આમ કીધું છે ને આમ થયું છે બસ મરચા મસાલા નાખવાની જરૂર નથી બરાબર છે તમારી જબાનમાં વાત કરી રહ્યો છું મને કઈ ઓલ શોખ નથી આ નાખવાનું બધું એ તમારી જબાન છે ને હું વારંવાર કહીશ હું તમારામાંથી છું મને કોઈની ભીખ નથી અહીંયા મને ખબર છે કોઈ મને મારી નહીં નાખે તો મરચા મસાલા નાખવાની જરૂર નથી તો આમાં ત્રીજું મતા હોવો જોઈએ મીન પાછો કહીશ કેમ કે એવો ખતરનાક શબ્દ છે કે માણસ એનું બીજું મતલબ લઈ લે તમે કહેશો મતા તો કહેશે જે માણસ મોટા કરતો એ મતા કહેવાય ના એ નથી મતા એટલે સલ્લુ અલા મુહમ્મદ મીન દોય અલિફ ઐન જે ઇતાઅત કરનાર ન હોય ઇતાઅત સિવાય પરવરદિગાર યા અયુહલ્લાઝીના આમનુ અતીઉ અલ્લાહ વ અતીઉ અર-રસૂલ વ ઉલિલ અમર મિનકુમ ઇતાઅત ને કરવાની છે તો ખાલી અલ્લાહ ની કે એની કે જેને ખુદાએ નીમ્યો છે એટલે આપણા રસૂલ ને પછી ઉલિલ અમર જેને રસૂલે નીમ્યા છે એની ઇતાઅત કરવાની છે એના સિવાય કોઈની ઇતાઅત ખુદા કુરાન માં કીધું નથી આપણે કરવાની ગઈકાલે સૂરે કલમ માં છેલ્લી આયત જે ઉપર રસૂ હતું ફલા તો તિઉલ મુકદ્દિબીન જૂઠાઓની ઇતાઅત નહીં કરજે સાચાની ઇતાઅત કરો તો ઇતાઅત કરવા વાળો ન હોય સિવાય ખુદાની એની માણસ ઇતાઅત કરે કે એની જે કોમ્યુનિટી છે ઓકે આગળ વાત કરશું ચોથી શબ્દ જેનો જે જે આલિમ હોય હવે હું પોતે બોલતો નથી ના મતા પછી મુકરબે દરગાહ ઇલાહિયા છે કે ખુદા બંદે કરીમ થી કરીબ હોય કરીબ જે માણસ હોય ને એને જ અમાનત દેવામાં આવે જે કવિ હોય એ જ કરીબ રહી શકે જે અમીન હોય જે મારી સાંભળતો હોય એને જ હું બાજુમાં રાખીશ આજકાલના જમાનામાં શું છે ખબર છે ખાસ કરીને જ્યારે આપણે પોલિટિક્સ ની વાતો કરે પોલિટિક્સ આપની જે ડર્ટી પોલિટિક્સ ની જ્યારે વાતો કરે ને આપણે લાગે કે આ માણસથી મને ખતરો છે તો બેસ્ટ પોલિસી ઇઝ વોટ યુ નો શું છે કે આનાથી મને ખતરો છે ને એને બાજુમાં રાખ બરાબર છે મને એનાથી ખતરો છે એ મારું કઈ બગાડો કરશે એને તું બાજુમાં રાખ એની વાહ વાહી કર એ જે કહે તું એનું સાંભળ ભલે જરાક આડો થઈ જાય તો એને હું સીધો કરી નાખીશ કેમ કે મારી બાજુમાં છે દૂર હશે તો મારા વાસ્તે ખતરો છે બીક લાગે બરાબર કહું છું કે કઈ ભૂલ તો મોટો બુઝુર્ગોને હું રજા આપું છું મને સુધારી શકે છે અહીંયા બેઠું મુકરબે દરગાહ ઇલાહી કે ખુદાવંદે કરીમ ની દરગાહ ખુદાવંદે કરીમ ની બારગાહ માં સૌથી બાજુમાં બાજુ ખુદા સાથે હોય એનું ઓપોઝિટ તમે જો તો એ મરદૂદ ન હોય જેને ખુદાએ રદ કર્યું જો એને ખુદાએ કાઢ્યું આમાંથી બે શજરા નીકળે છે શજરે તૈયબા અને શજરે ખબીતા શજરે તૈયબા એટલે જે શજરે તૈયબા છે ખુદાવંદે કરીમના અસલી ખુલફા જેનો સિલસિલો આદમ અલૈહિસ્સલામ થી ચાલ્યો એ શજરે ખબીતા જેને મરદૂદ કહેવામાં આવ્યું ફખરોજ તો નીકળી જાઓ તું મારી બારગાહમાં બાકી રહેવાનો નથી કોણ હઝરતે શૈતાન શૈતાની તારીફ સાંભળી છે ઓળખો છો શૈતાનને જોયા છો તમે શૈતાનને ક્યારે એવું આવ્યું છે દિવસ કે તમે શૈતાન સાથે મુલાકાત કરો નથી તમે નસીબ વાળો છો નસીબ વાળો છો કોઈ પણ માણસ સાથે કોઈ પાસેથી પણ ગુનાહ થઈ જાય તમે એને કહો આજની સવારની નમાઝ તારી કઝા થઈ કે અદા થઈ
آتی شیطان قوی تگیو تو جویو شیطان جه شیطان هی چه مون که بوش شیطان جه بوش تنه شیطان رو پر اکلو بروسو که ایدار رو بغلی تی ده جنه تو جویو نتی ای شیطانی تعریف که جه دکھائی نیم پر اپنا ساتھ ساتھ چی جو وہ ہوئی تو آج یہ صاف دل تھی عریسان صاحب اکبر ایجا جو صاف دل تھی کیونکہ عریسو جی چھنے مارا صاحب ہیں ای میں نے کیسے کہ ہوں کون چھوں اصل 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 تم نے کہی دیس کھولی نے بتا رہی دیسے بتو آم چھے درہ بھر کچھ نشہ ہوں آ شیطان مقرب جی خدا نہیں بات جمع مردود شیطان جی دور ہوئی پچھی ہم نے ہمارے کنڈیشنز پوری کرنی چاہیے کیم کہ بات ساچی بات ہے کہ ٹائم نہیں ہمارے پاس ہے کیم کہ آگے گھنی بدی باتوں کروانی چاہیے ہمارے پاس میں نے کیا لے جب اسے آنا پچھی یہ انشاءاللہ کال ہے میں آج تو میں نے پوری کروا دی ہوں عالم ہوئی علم راک تو ہوئی علم مراد یا یہ چھے کہ جے علم انہیں ارپن کروا مائی ہو چھے جاہل نہ ہوئی એના પાસે ઇલ્મ હોવું જોઈએ આલિમ હોવું જોઈએ જાહેર નહીં હોવું જોઈએ આજે આપણે આલિમની વાત કરીએ તો આપની નજરમાં ખાલી કોણ આવે આલિમે દીન આલિમે તિબ મેડિસિનનો આલિમ આલિમે ફિઝિક્સ આલિમે કિમિયા આલિમે કિમિયા કેમિસ્ટ્રીનો આલિમ આનો આલિમ આનો આલિમ આનો આલિમ બધા પાસે ઇલ્મ છે બધાય માશાઅલ્લાહ મુહતરમ છે જયારે આજે આપણે આલિમ ની વાત કરીએ છીએ તો શું કરે છે આલિમ તો આપણા મગજમાં ખાલી ઓલો આવી જાય બસ એક દાઢી વાળો હશે ટોપી પહેરો હશે જુબો હશે આંગળીમાં અંગૂઠીમાં મોટી અંગૂઠી હશે એ આલિમ છે ને કે અમામ હશે આઠ વળનું આઠ દસનું મોટું અમામ કાળું હોય કે સફેદ હોય આજકાલ તો કડક કલર કલર નામ નીકળી રહ્યા છે કલર કલરફુલ રંગબરંગી અમામા પણ કહી રહ્યા છે તમે જલ્દી જોશો એને પણ આ હોય આલિમ તમારી નજરમાં શું છે આલિમ આપણી જયારે વાત આવે છે એ કાસિદ ની વાત નથી કરતો જેને ખુદા મોકલી રહ્યો છે તો બીજો છે હા તમારા મગજમાં પણ નહીં હોય કદાચ પણ આલિમ આપણી નજરમાં એ છે અસલ આલિમ જેને તમે કયો આલિમ છે મોટો પ્રોબ્લેમ અહીંયા છે કે આપની આ જે સમાજની અંદર જે સૌથી મોટામાં મોટા જાહિલ હોય ને એ પોતાને આલિમ સમજે છે મોટામાં મોટા જાહિલ આલિમની સિફત એ છે કે જેના પાસે ઇલ્મ હોય ને એ માનતો હોય કે મારા પાસે ઇલ્મ છે પણ જ્યારે તમે એને પૂછશો તો એ કહેશે ના ના હું હજી હાસિલ કરું છું હજી મને ઇલ્મ મેળવવું છે હું જાહિલ છું કેમ કે ઘણી બધી વસ્તુઓ જે મને ખબર નહોતી એનાથી મને જહાલત હતી એ મને ખબર નહોતી એને અહેસાસ થતું જાય આટલી બધી વસ્તુ મને ખબર નહોતી જેનાથી હું જાહેલ હતો તો જેટલો પણ મોટો આલિમ હોય પોતાને હંમેશા જાહેલ સમજશે ને જે સૌથી મોટો જાહેલ હોય એ પોતાને સૌથી મોટો આલિમ સમજશે કે મારા જેવો કોઈ નથી હું સૌથી મોટો બી જાય બધા ચણા ખાય છે અભી જવાના કે શું ખબર છે કાઈ ખબર આપની નજરમાં આલિમ ઈ કે જે આપને ખાલી નમાઝ પઢાવે આપની નજરમાં આલિમ ઈ કે જે આપને ખાલી તલકીન પડી દે આપની નજરમાં આલિમ ઈ કે જે આપને નિકાહ પડી દે આપની નજરમાં આલિમ ઈ કે જે નમાઝ જનાઝા પડી દે મને એક સવાલ કરો કે ખાલી નમાઝ જનાઝા આલિમ ઉપર વાજિબ છે કે તમારા ઉપર વાજિબ છે જેવી રીતે નમાઝે પંચગાના વાજિબ છે શીખવું એવી રીતે નમાઝે મૈયત પણ વાજિબ છે શીખવું તો આપણે આલિમ પર કે ફેકે છે આપણી નજરમાં આલિમ આલોક હોય પણ જ્યારે આલિમ તમને કઈ કે આમ કર ને આમ કર ને આમ કર તો તમે કહેશો ના એ તમારી ફીલ નથી તમે દૂર રહ્યો તમને શું ખબર કમ્પ્યુટર સાયન્સ શું હોય તમને શું ખબર બેંક બેલેન્સીસ બેંક શીટ શું હોય બેલેન્સ શીટ કયો નહીં કહેવાય તમે શું આ અકાઉન્ટન્ટ નું કામ છે તમારું કામ નથી તમે અહીં આવ્યો એ કહેશે ને તમને તો તમે આમ જવાબ દેશો અને ચૂપ કરાવી દેશો એ બિચારો એ કઈ બોલી પણ નહીં શકે
વાત આગળ આવશે. યાદ રાખજો, હું કીધો તો પહેલા પણ આ બધી નિશાનીઓ હું ખાલી ભલા આપું છું, શું નાના નાના ડોઝિસ, અમને ખાલી ડ્રોપ્સ નાખું છું, પછી ઇન્જેક્શન આપીશ તમને, પછી હું ચાલુ જઈશ. ખાલી યાદ રાખવા માટે કે કાલે ભૂલી નહીં જતા, કેમ કે આજની વાત ગઈકાલની વાત આજે ભૂલી ગયા છો તમે. ને ઈચ કન્ડિશન છઠી હાફ એઝો મેમરી સ્ટ્રોંગ હોવી જોઈએ. હું આની પાછું આવું છું આગળ, કેમ કે મારો ફેવરેટ સબ્જેક્ટ છે એલ. હાફ એલા યાની મેમરી કવી હોવી જોઈએ, સ્ટ્રોંગ મેમરી હોવી જોઈએ, દગબગાતી મેમરી નહીં. મોબાઈલની મેમરી ઉપર રિલાય નથી થવાનું, ભરોસો નથી રાખવાનો, એ બંધ થઈ જશે. હું ગઈકાલે કીધું તમને, જેટલી વ્યાધિ મોબાઈલની મેમરીની છે એટલી તમારા પોતાના મગજની નથી. તમને ખબર છે ખુદામંદે કરીમ તમને કેટલું મોટું મગજ દીધું છે? ઓસ્ટ્રેલિયાની અંદર એક સાયન્ટિસ્ટને પૂછવામાં આવ્યું કે અગર મને આ માણસ જેવો મગજ જેવો કોમ્પ્યુટર બનાવવું હોય તો મને કેટલી જગ્યા જોઈએ. જે ખુદામંદે કરીમ આ બેજો દીધો છે તમને, આટલા નાના માથાની અંદર એક બેજો. ડોક્ટર સાહેબ તમે મને એપિંગ કરશો, આમાં કેટલું ફાસ્ટ ચાલે છે. Within seconds, milliseconds, માણસ ડિસિઝન લઈ દે છે. કમ્પ્યુટરમાં તો હજી ઓન કરવાનું ને ઓફ કરવાનું ને બટન દાબવાનું ને આમ કરવાનું ને ઓલું ફિટ કરવાનું ને કરવાનું, તો તોય પણ કમ્પ્યુટરમાં ફાસ્ટ છે. હું અંડરએસ્ટિમેટ નથી કરતો, હું પણ આખો દિવસ 8-9 કલાક કમ્પ્યુટરમાં બેઠો છું, કામ સારું, બીજું કઈ નહીં. કેમ કે દુનિયા એવી છે, તો રિલાય નથી થવાનું, ના હોય તો કઈ નથી. એ સાયન્ટિસ્ટને પૂછવામાં આવ્યું કે તમે મને કહો કે આટલું મગજ જેવું કમ્પ્યુટર મને બનાવવું હોય તો મને કેટલી જગ્યા જોઈએ. તો ઈશારો કરે છે, શું ખબર છે, ઓસ્ટ્રેલિયા જોયા તમે? ઓસ્ટ્રેલિયા ગયો છે કોઈ? ઓસ્ટ્રેલિયા, મેલબર્ન, સિડની, પર્થ. ઓસ્ટ્રેલિયાની જે કોન્ટિનેન્ટ છે, આખું જે લેન્ડ છે ને ઓસ્ટ્રેલિયાની, આટલી લેન્ડ મને જોશે એક ઇન્સાનનું બેજો બનાવવા વાસ્તે નથી બનાવી શકતો. તો હાફેઝા કવિ હોવા જોઈએ, મેમરી કવિ હોવી જોઈએ. ને એના વાસ્તે સૌથી સારામાં સારું આજે ગિફ્ટ પણ આપી દઉં તમને. અગર તમને ખબતું હોય કે હાફેઝો કવિ થાય, કુરાનની તિલાવત કરો. કુરાન એને તિલાવત કરો, એને પઢો, ને સમજી લો, ના કે ટાટા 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 ટાટા. હાફિઝ નથી બનવાનું આપણે કુરાનનું, કોઈને હું એન્કરેજ નથી કરતો તું હાફિઝ બન, તું હેફ્ઝ કર, તું મોટો કર. આપણે કુરાનનું મુહાફિઝ બનવું છે. ફરક છે હાફિઝ અને મુહાફિઝમાં, ફરક છે. મુહાફિઝ એટલે જે કુરાનને સંભાળીને રાખે, જે મારી જિંદગીની અંદર એક એક કદમ ઉપર ખબર પડે કે આ કુરાનનો માનવા વાળો છે. સાતમી કન્ડિશન હતી માસૂમ હોવું જોઈએ, ઇસ્મત હોવી જોઈએ, ગુનેગાર નહીં હોવું જોઈએ, પાક દામન હોવું જોઈએ. આ કન્ડિશન બધી તમને, મને ઉમેદ રાખું છું કે યાદ હશે. જ્યારે આ ખુદાવંદે કરીમ કન્ડિશન જોઈને આખી કાયનાત ઉપર નજર પડાયું, આખી કાયનાત ઉપર મલાઈકા, ઇન્સાન, હૈવાન, નબાતા, શજરા, બધાય ઉપર નજર ફરાય, કોણ છે જેને હું પિક કરું? તો એ કોરો નાખે છે. કોરો કોરાને શું કહેવાય? કોરા. તમે લોકો જ્યારે રમદાનના મહિનામાં લગભગ હું જોયો છું, વાત આવી ગઈ તો હું કરતો જાઉં, બધી જમાતમાં લગભગ થાય છે કે તમારું નામ નાખીને આ ડબ્બામાં નાખી દો, આ ડબ્બામાં નાખી દો, એન્ડમાં કોઈ મોલાના કોઈ આલમદીન આપના એ આવશે, એ કાઢશે, જેનું નામ નીકળશે એ જશે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ઝિયારત પાસે. બહુ સારી વસ્તુ છે, કેરી ઓન કરજો. હું એને નીચું નથી કરતો, મશ્કરી નથી, સારું છે એન્કરેજ કરવા વાસ્તે. બચ્ચાઓને આપણે કુરાનમાં, ભાઈ મુબારક રમદાન કુરાનનો મહિનો છે, એમાં આપણે કોમ્પિટિશન કરે છે, તો કોમ્પિટિશનની અંદર પણ બચ્ચાઓ ભાગ લે છે, પછી આ બચ્ચાઓના નામ નીકળે, એમાં તો કુરાન નથી હોતા, એમાં તો જુરી હોય છે. જુરી એટલે
જે કુરાન જાણે છે કેવી રીતે પઢાય ને કેવી રીતે એની ઉંમર હોય ને એ લોકો ફેસલો કરે કે આ સૌથી સારો પહેરો ને આમાં એક ભૂલ હતી આમાં 10 ભૂલો હતી ને એમાંથી એક નંબર નીકળે પણ એક વાત હું જરૂર કહીશ તમારા જ કોઈ ગામમાં હું વિઝિટ કરવા ગયો ત્યાં મને પૂછવામાં આવ્યું ને હકીકત છે મને ખબર છે આ રેકોર્ડિંગ કદાચ સાંભળતા પણ હોય લોકો તો ભલે સાંભળે છે હું એન્કરેજ કરું છું હું વારંવાર કહું છું કોઈને ખોટું નહીં સમજે મારી વાત હું કોઈને તોડવાની વાત નથી કરતો હું એન્કરેજ કરું છું કેરી ઓન કરો પણ કન્ડિશન છે બિશરતે આવો શરૂ કરવા એની શરત છે એની કન્ડિશન છે આ બચ્ચાઓને શીખવા વાસ્તે કે તમે કુરાની તિલાવત કરો કુરાની તિલાવત કરો કુરાની તિલાવત એન્કરેજ કરે છે કે બચ્ચો મગજમાં રાખે કે આજે હું ફર્સ્ટ આવીશ તો ત્રીજો આવીશ સેકન્ડ આવીશ મને આ ગિફ્ટ મળશે મને આ પ્રેઝન્ટ મળશે મને આ શીલ્ડ મળશે મને ટ્રોફી મળશે આ બધું છે ને હોય છે ને આપણા અંદર એક ઉત્તેજન દેવા વાસ્તે કે તને આજે જવાનું છે માં કહે છે બેટા તૈયાર થઈ જાઓ ઓલો બિચારો જલ્દી જલ્દી વજુ વજુ કરીને જાય છે કુરાન ખાની બરાબર છે મને ખાલી એક કારણ છે આ છોકરો આ બચ્ચો મારા સામે બેઠો છે એ 22 વર્ષનો 23 વર્ષનો 24 વર્ષનો થશે એની જિંદગીની અંદર કુરાનની શું મહત્વતા છે એને ખબર છે આ બચ્ચાની મગજમાં કેટલું કુરાન ઉતર્યું જે જોયો મને બચપનથી માં મને મોકલતી હતી બાપ મને ડ્રોપ કરી આવતો હતો મને લઈ જતો હતો એના મગજમાં કુરાનની શું મહત્વતા છે અહેમિયત ઇમ્પોર્ટન્સ શું છે કેમ પછી આપણે કહે છે આપણા યુવાનો આજે કુરાન નથી પડતા આપણા યુવાનો આજે ઇબાદત તરફ નથી આવતા સેન્ટર્સ મોટા મોટા સેન્ટર્સ બનાવે છે આપણે પણ જવાનો દેખાતા નથી ક્યાં છે પછી આપણે શું કહેરા કે આ જવાનો વાસ્તે આપણે ઇંગ્લિશમાં લેક્ચર્સ આપીએ ફ્રેન્ચમાં લેક્ચર્સ આપીએ કે આ લોકોને આપણે ઉત્તેજન આપીએ તમે આવો હજી આવો હજી આ તમારી જમાનમાં બોલે છે તમારી જમાન નથી એ ગુજરાતી તમારી જમાન છે તો તોય પણ તમે બોલાવા વાસ્તે આ લોકો આટલું બધું પણ કહેરા ઓહદેદારો ક્યાં છે જવાનો કેમ નથી આવતો કેમ કુરાની તિલાવત નથી દેખાતી માત્ર બેઠા છે તમે પોતે જોઈ લેજો તમારા દીકરાઓને જે 20 વર્ષનો હોય 22 વર્ષનો હોય એને તમે નાપી શકો કે કેટલા પાણીમાં તરે છે કેમ કે હમણાં જિંદગીમાં એક કદમ રાખ્યો છે અને ખાલી 3 કે 4 વર્ષ થયા છે તું આટલી બધી મહેનત કરો આટલું બધું ટાઈમ દીધો આટલી બધી કુરાન ખાની અટેન્ડ કરાવ્યો એની આટલી બધી ટ્રોફીઝ ગરબા પહેરી છે આ છોકરો કેમ આજે કુરાન પડવા તૈયાર નથી ક્વેશ્ચન માર્ક છે ક્વેશ્ચન માર્ક એ વેરી બિગ ક્વેશ્ચન માર્ક વિચાર કરવા જેવી વસ્તુ છે કેમ કે માવતરો આજે આવીને આપણે કહે છે આપણા છોકરાઓ સાંભળતા નથી આપણા છોકરાઓ માનતા નથી આપણે આ લોકોને કહે છે મદરસોમાં ચાલો નથી આવવું બસ પપ્પા અમે બિઝી છે એમાં બિઝી છો બેટા સ્ટડીઝ એ પણ એક જગ્યા છે પણ કેમ નથી હું તમને કારણ કહું કેમ કે તમને બચપનમાં એને તમા મનાયા તમાઈ કે તું બેટા જઈશ રેગ્યુલર તારી રજિસ્ટરમાં તો તું કદાચ અટેન્ડન્સમાં ફર્સ્ટ આવીશ અગર બેટા તું જઈશ અહીંયા કુરાન સરખું ન પડીશ એના વાસ્તે હું માલિમ પણ રાખો છું કે માલિમ આવીને તને શીખાડે કે તું કમ્પિટિશનમાં કયો ને તમે કમ્પિટિશનમાં પાસ થઈ જાઓ ને મને ખબર છે મારો છોકરો ટ્રોફી લઈને ઘરમાં આવે ઈદના દિવસે એની મગજમાં કુરાન ટ્રોફી છે મને ટ્રોફી મળી ગઈ બસ મને આવડે છે અસલ કુરાની નથી અસલ કુરાન ઈ નથી ઈજ બાબત નમાઝની છે ઈજ બાબત રોજાની છે ઈજ બાબત રોજા રાખે આપનો નાનો દીકરો આપણે ગિફ્ટ આપીએ તો હું આ લોકોને કહીતો કે આ બંધ કરો તમે આવી તો કહો છો હા બંધ કરો અથવા તમે બચ્ચાઓને શીખાડો કે બેટા યાદ રાખ તારી આખી જિંદગી સિવાય ખુદા સુબહાનહુ વતઆલાની ખુશનુદી સિવાય કઈ નહીં હોવી જોઈએ ઇન સલાતી વ નુસુકી વ મહયાય વ મમાતી લિલ્લાહી રબ્બિલ આલમીન મારી નમાઝ મારી ઇન સલાતી મારી નમાઝ વ નુસુકી મારા રોજા ઇન સલાતી વ નુસુકી વ મહયાય મારી આખી જિંદગી વ મમાતી મારી મોત લિલ્લાહી રબ્બિલ આલમીન
એ બધું એક વસીલો હતો. બેટા હું તને ખાલી એન્કરેજ કરવા, તું મૂકી નહીં દેને. જ્યારે તમે બચ્ચાઓને લઈ જાઓ ને ક્લાસીસમાં, મદ્રેસામાં, જ્યારે બચ્ચાઓને તમે લઈ જાઓ કે આજે કુરાન ખાલીમાં તમને જવાનું છે, સાથે સાથે એ પણ એને શીખવાડી દો કે બેટા જો તને હું લઈ જાઉં છું તો એને મૂકવાનું નથી. બેટા ચાલ તને લઈ જાઉં છું, મને ખબર છે કે આખી જિંદગી તારી કુરાનિક થઈ જાય. જે કુરાનમાં ખુદાવંદે કરીને તને કીધું છે એવી જ રીતે મને ખબર છે તારી જિંદગી પસાર થાય. હમણાં એક બીજો સવાલ ક્રિએટ કરું છું. કાલે છોકરો તમને આગળ સવાલ કરી નાખે કે બાપા તમારી જિંદગીમાં તો મને કુરાન નથી દેખાતું, બાપા તમારી જિંદગીમાં કુરાન હોત તો તમે કાંઈ ના સાંભળો, બાપા તમારી જિંદગીમાં કુરાન હોત તો તમે આમ ના કરત, બાપા જિંદગીમાં આજનો જમાનો તમે યાદ રાખજો આ સોશિયલ મીડિયા એક રીતે બચ્ચાઓ વાસ્તે સારું પણ છે ને ખરાબ પણ છે. કેવી રીતના ડિપેન્ડ થાય છે, કેવી રીતના તમે યુઝ કરો છો, સારું પણ છે, બેકફાયર પણ થઈ શકે છે. બેકફાયર ને સમય શું કયો ડોક્ટર સાહેબ? બેકફાયર કે એ તમારા ઉપર પાછું આવશે, કેમ કે છોકરાઓ પાસે ઇન્ફોર્મેશન વધારે છે આજે આપણા કરતા, આપણા કરતા છોકરાઓ પાસે ઇન્ફોર્મેશન વધારે છે. એ તમને કાલે સવાલ કરશે બાપા કુરાનમાં તો આ લખેલું હતું, તું કેમ આમ પહેરો, તમે કેમ આમ પહેરો, તો એ બેકફાયર થઈ શકે. તો જ્યારે ખુદાવંદે કરીમ આ કોરો નાખે છે, કોરા ઉપર વાત આવી હતી ને આપણે, હું ભૂલ્યો નથી, તમે કદાચ ભૂલી ગયા છો, તમને લાગતું હશે કે ક્યાં જાય છે, ક્યાં રમઝાન મહિના સુધી લઈ ગયો આપણે, હું તો ખાલી એક દાખલો આપ્યો, દાખલામાં મારા 15 મિનિટ નીકળી ગયા, પણ હકીકત છે, હકીકત છે. બચ્ચાઓને મહેરબાની કરીને શીખવાડો કે તમારી જિંદગી ખુદા સુખાનો હોય તો આલાની ખુશી સિવાય બીજું કઈ નહીં હોવું જોઈએ, કઈ પણ જે પણ હોય સુબહાનહુ વ તઆલા હક, સુબહાનહુ વ તઆલા ના કહેવા મુજબ હોવું જોઈએ. બસ અગર એ છે મરહબા, નૂર અલા નૂર. તો કુરઓ રાખે છે ખુદા દિરાજ, દિરાજ. તો એ કુરાની અંદર આટલા બધા કાગડિયા હતા, હું તો ખાલી મેટાફોરિકલી કહું છું, આટલા બધા નામ હતા, ઇન્સાનો મહતા, જનાવરો મહતા, મલાઈકા મહતા, બધા પક્ષીઓ મહતા, બધા એનું નામ રાખવામાં આવ્યું. હમણાં એમાંથી કમ્યુનિટી નીકળે એક આખી કમ્યુનિટી. તો કમ્યુનિટીમાં પહેલા આવ્યું, કમ્યુનિટીમાં કેવી કહી દઉં એક્ઝામ્પલ આપું, એક જગ્યાએ ખોજાઓ છે આપણા, એક જગ્યાએ સૈયદ છે સાદાત, એક જગ્યાએ બીજી જાતના છે સફેદ ટોપી વાળા, બીજી જગ્યાએ ટૂંકી પાઠનું વાળા, આ બધા એક ગ્રુપ છે. અહીંયા એક ગ્રુપ, અહીંયા એક ગ્રુપ. જોવું હોય તમને અરાફાતમાં જાઓ, મીનામાં જાઓ, તમને દેખાશે. હમણાં એક બધાને રાખું ને કહું કે એમાંથી એક કોમ કાઢવી છે તમને, નસીબ જો કે ખોજાવની કોમ નીકળી આવે, નસીબ આપણા નસીબ બહુ સારા છે, અલ્હમ્દુલિલ્લાહ, બી પ્રાઉડ ટુ બી ખોજાસ, ખોજા હોવું બરાબર છે, બટ ડોન્ટ બી ઈગોટિસ્ટિક, ઈગો નહીં હોવું જોઈએ કે હું ખોજો છું તો બીજો કમતર છે મારાથી, ના એ નહીં હોવું જોઈએ. ઇન અકરમ કુમ ઇન્દ અલ્લાહ અતકાકુમ, ખુદાની નજરમાં અકરમ ખાલી એ છે કે જે તકવા ઇલાહી અખ્તિયાર કરતો હોય. તકવા ઇલાહી છે મરહબા, તમારો નથી, તમારો નથી. તો આ કુરાનમાંથી એક કોમ નીકળી જેને આપણે કહે છે મલાઈકા, પછી આ લોકોમાંથી બીજો કોરો નાખવામાં આવ્યો, મલાઈકાનું ગ્રુપ ચૂંટાનું કે ખુદાવંદે કરી મલાઈકામાં, પછી બીજો કોરો નાખે છે, બીજા ચાર નીકળ્યા જેને ખુદા મુકરબ મલાઈકા કહે છે. મુકરબ મલાઈકા, મુકરબ મલાઈકામાં જિબ્રાઈલ છે, મિકાઈલ છે, ઇસરાફીલ છે ને ઇસરાઈલ છે. તમને જિબ્રાઈલ નહીં દેખાય, મિકાઈલ નહીં દેખાય, ઇસરાફીલ નહીં દેખાય, પણ હું ગેરંટી આપું છું મરવા પહેલા તમે ઇસરાઈલ ને જરૂર જોશો, નહીં પહેલી ને છેલ્લી વખત તમે જોશો. બીજો કોઈ આવીને તમે કહે ને હું મલક ને જોયો છું સપનામાં, કે મલક ને જોયો છું, આ વિડીયો મોકલશે મક્કા મુઅઝ્ઝમા મલક ઉતર્યો, એ બીજી બલા છે. તો એ બધા ખોટા છે. મલક તમને એક દેખાય, એક વખત દેખાશે, દેખાશે બસ, પછી પાછું નહીં દેખાય, પછી તમે નીચે દેખાશે ત્યાં, પછી એ લોકો બીજા મલાઈકા છે બધા.
તમને અગર સાંભળવું હોય કે કઈ કઈ મલાઈકા આવે છે તો તમે જાજો 2012 સેન્ધોની મકામે માસુમીન માં જે હું અશરો કર્યો તો એમાં બધાના નામ છે તમે મળી જશે તમે ઓળખાણ પણ કરી નાખશો મલાઈકાનો નીકળ્યો કુરો મલાઈકામાંથી ચારનો નીકળ્યો ચારમાંથી પછી એકનો નીકળ્યો હઝરત જિબ્રીલ અલૈહિસ્સલામ જિબ્રીલ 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 ને અવિતા ન બોલાય તમે કોઈને પણ પૂછો જિબ્રીલ ને ઓળખાને તો તમે કહેશો જિબ્રીલ અમીન કહેશો ને જિબ્રીલ અમીન બહુ મશહૂર છે એમનું લખપત કેતા પર તમે ગણો છો જિબ્રીલ અમીન કે અમાનતદાર મલક જિબ્રીલ ના બારામાં સૂરે તકવીર ની અંદર ખુદાવંદ કરીમ ઇરશાદ ફરમાવે છે કસીદો પડે છે કસીદો જિબ્રીલ નો કસીદો ذي قوة عند ذي العرش مكين مطاعا ثم امين ايه مطاع ذي قوة قوي شيء عند ذي العرش المكين عرش مكين ما صوتي قوي چونٹنی جو یاد رکھ جو قوی پہلی نشانی ہے نا نشانی نہیں پہلی کنڈیشن مطاع ثم امین مطاع پنچے امین پنچے مطاع لے اطاعت کرے سے پروردگار نہیں اینی کوئی اطاعت اینی مانس اطاعت کرے سے سوائے پروردگار نہیں بھی کوئی اطاعت نہیں کرتو قوی چھے کوئی تین ڈر تو بھی تو نہیں نے امین چھے رسول خدا محمد مصطفی صلی اللہ علیہ وآلہ وسلم જિબ્રીલ આવે છે રસૂલ પાસે જિબ્રીલ ને રસૂલ સવાલ કરે છે એ જિબ્રીલ અમીન એ મારા ભાઈ જિબ્રીલ રસૂલ કા ઘર નો ખાદિમ કોઈ એવું ના સમજે કે રસૂલ થી બહુ વધારે આગળ હતો ના ના જે રસૂલ ના પરસેવાના ટીપા થી બહેનો હોય કે રીતે આગળ રહી છે જિબ્રીલ ને રસૂલ પૂછે છે મા અહસન મા અફના અલૈક રબ્બક મા અહસન ما اثنى عليك ربك تارو خدا تعالی کیمی فائن تعریف کرے چھے جبریل کیسے سو تعریف کرو یا رسول اللہ تو رسول آ آیت پڑے چھے سورة تکویر میں آیت ذی قوة عند ذی العرش مکین مطاعا ثم امین ثم امین اے جبریل رسول کیسے اے جبریل خدا تارا تاری قوت نبارا مکین چھے પછી રસૂલ એને પૂછે છે ફમા કાનત કુવતક તારી કુવત કેવી છે તારી તાકત કેવી છે વમા કાનત અમાનતક તારી અમાનત કેવી છે આટલી ક્વોલિટીઝ માં બે પિક કર્યા છે રસૂલ ખાલી બે કુવત અને અમાનત તો જિબ્રીલ રસૂલને કહે છે યા રસૂલલ્લાહ તમને અગર જોવું હોય મારી કુદરત તો હું તમને એક વાક્ય સંભળાવું કોમે લૂત કોમે લૂત બહુ મશહૂર કોમ છે ખુદા આવા ગુનાહોથી આપણે બચાવે જ્યારે એ કહે છે ખુદાવંદે કરીમ અને કોમે લૂત ની તબાહી વાસ્તે મામૂર કર્યો જ્યારે એને ડ્યુટી દેવામાં આવી અમર કરવામાં આવ્યો કે જા આ કોમ ની તબાહી કર તો હું ચાલ્યો એ કહે છે કે એના ચાર ગામ હતા શહેર આપણે જેને કહે સિટીઝ એની અંદર 400,000 જંગજુ વોરિયર્સ સ્ટ્રોંગ આર્મી એની એ લોકો પણ મોજૂદ હતા ખુદાવંદે કરીમ અને હુકમ આપે છે કે આખી જમીન ને અર્થ માંથી દુનિયા માંથી કાઢી નાખ હું આખી જમીન ઉપાય રહો આ જમીન માં બધાય હોય ઇન્સાન હોય હૈવાન હોય નબાતા હોય શજરાત બધું હોય એ બધાય ને ઉપાય રહો એની કુવત બતાડે છે જિબ્રીલ કુવત એ બધાય ને ઉપાય રહો ને હું આસમાન સુધી લઈ ગયો જેવી રીતે હું આસમાન સુધી લઈ ગયો તો આ જનાવરો રાડો પાડતા હતા તો મલાઈકા સામે રહા ઉપર
કુવતને ગીત ગાય છે એમના જીબરી યાર સુગત તમે સમજો છો પછી વા જમીન ને ઉપર થી નીચે લઈ આવીને પછાડી દીધો ઊંધો એના મોઢે અહીંયા મને એક વાત જરૂર છે કરવાની મને ખબર નથી કેવી રીતના મગજમાં વાતો આવતી જાય છે અમુક ટાઈમે હું નોટ્સ લઈ આવું છું મારી યાદ મારી મેમરી તમારા જેવી છે હું પોતાને મોટો નથી સમજતો બલકે તમારાથી પણ બદતર છે કદાચ તો હું ખાલી યાદ રહેવા છે મને શું આજે પોઈન્ટ પડવાના છે કદાચ વિચારતા હશો તમે કે આટલા બધા કાર્ડ્સ પડાવી નાખો પણ આ બધું પડી લીધું છે કેમ કે થોડી ઘણી તો યાદ રાખવું પડે છે એક વાત અહીંયા યાદ આવી ગઈ જિબ્રીલ અમીન શું કહે છે કે કોમે લૂત ને હું તબાહ કર્યો યાદ રાખી આપણે કોમ તબાહ થઈ શકે છે આખી આખી કોમ અમુક ટાઈમે બલાઓ એક આવે એક જણ ઉપર પર્ટિક્યુલર બલા આવે એક મુસીબત યાદ છે પહેલી મજલિસમાં હું કીધો તો નબી ઇબ્રાહીમ ને ઠોકર લાગી ગઈ નબી ઇબ્રાહીમ સવાલ કરે છે પરવરદિગાર શું ગુનો કર્યો કેમ મને લાગ્યું એક વખત એવું આવે છે કે ઇન્સાન ઉપર એક બલા આવે છે મુસીબત આવી જાય છે આપણે એટલે હું તમે કેમ કહું તમે કદાચ નહીં વિચાર કરો કે હું કદાચ વિચાર કરું છું મારો પર પોતા ઉપર લઉં છું હું શું વિચાર કરું ખબર છે હુસ્ને ઝન ની દોડી પકડી લઉં હુસ્ને ઝન જ્યાં રાખવાનું છે ત્યાં નથી રાખતા પોતા વાસ્તે હુસ્ને ઝન પોતા વાસ્તે બદઝની કરવી જોઈએ કેમ કે મને હું આરિસાની વાત કરું ને કે આરિસા મને દેખાય છે સાચો હબીબ કયો છે મારા વાસ્તે મને પોતાને ખરાબ વિચારવું જોઈએ કે ના હું ખરાબ છું સારો નથી બીજા વાસ્તે સારું વિચારવું કરો ખબર આપણે કે બીજાઓ સારા છે મારાથી પણ આપણે ઊંધા છે આપણા ઉપર જયારે બલા આવી જાય છે તો આપણે હુસ્ને ઝન ની દોડી પકડી લે રસી નાના હુસ્ને ઝન રાખવું જોઈએ ખુદા ગફુર રહીમ છે હું શું કહેવું ખબર છે હું હિસાબ કરું છું હું વિચાર કરું છું શું કહેવું આ કઈ નથી આ ઇમ્તિહાન છે આ ખુદા બંધી કરી મને ચાહે છે પછી હદીસ નો સારો લઈએ છે આપણે કે જે ખુદા થી વધારે બાજુમાં હોય એને ઇમ્તિહાનની ઘડીઓમાંથી વાત પસાર થવાનું છે અમીરુલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ સલાવાતુલ્લાહ વસલામુ અલયહી એના પોતાના સહાબીને કહે છે તું મારો શિયા છો તો મુસીબતો વાસ્તે તૈયાર રહી જાઓ કઠણ વખત વાસ્તે તૈયાર રહી જાઓ આસાન નથી આ શિયા કહું શિયાને અલી કહેવું આસાન નથી કેવું આસાન છે પણ થવું આસાન નથી બહુ મુશ્કેલ છે બહુ જ મુશ્કેલ છે જેવી રીતે ગઈકાલે હું મુત્તકીની સિફાત હતી એ સિફાત બયાન કર્યો બહુ મુશ્કેલ છે પણ આપણે બીજાઓ વાસ્તે બદઝની કરતા હોય કે ના આમ કર્યો હશે અરે એના ઉપર કઈ પ્રોબ્લેમ છે આમ કર્યો હશે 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 ની અંદર ખબર નહીં આપણે કેટલા બધા ગુના લઈ લીધા છે બીજાઓને બદનામ કરવામાં આપણે વાર સેકન્ડ નથી ખબરતા ના કર્યો હશે તું જોયો એના કવા છે બદઝની મારી વાત આવી ને હું મુસીબતમાં ગયો ખુદા મને ચાહે છે હું ઇમ્તિહાનની ઘડીમાં છું પછી મોટી મોટી આયતો પડશે વલ નબલુવન્નકુમ બિશૈઇન મિનલ ખૌફિ વલ જુઉઇ વ નફસિ મિનલ અમવાલ વલ અન્ફુસ વ થમરાત વ બશ્શિર સાબરીન પછી પોતાને સબર તલકીન પણ કરશે થાય છે કે નથી થતું તમે એગ્રી કરો છો અલ્હમ્દુલિલ્લાહ થાય છે પ્રોબ્લેમ શું છે ખબર છે જ્યારે ને ખુદા કરે કે આપણા મોમિનીન એવા મોમિનીન હોય કે જે માલિકના નજરે કરમ માં આવી ગયા હોય એની કરમ ની નજર ઉપર હોય ને ખુદા કહે કે હા આ મારો છે આ મારો ખલીલ છે ઇબ્રાહીમ જેવી રીતના કે એનો ઇમ્તિહાન લઉં આ કરીમ રબ તમને જોઈ લે તમારાથી ખુશ નસીબ કોઈ નથી અગર એવી રીતના હોય તો તમારાથી ખુશ નસીબ કોઈ નથી પરવરદિગારે તમને જોયું બસ છે બસ ને તમારાથી બદ નસીબ કોઈ નથી અગર ખુદાએ તમને નથી જોયું આટલી ખિલકત આટલા ઇન્સાનોમાંથી તમે કેમ છો ચોખું તમે
વિચાર કરજો આ બદઝન હુસ્ન ઝન પોતા વાસ્તે રાખવાનો કોઈ ફાયદો નથી અગર આમ છે કે ખુદાએ મને ચૂંટ્યો છે ને વાકે આન મારાથી ઇમ્તિહાન લેવામાં આવે છે તો નો પ્રોબ્લેમ પરવરદિગાર તું મને ચૂંટ્યો છો તું તને ખબર છે હું કેવો છું યા તો મારો પરવરદિગાર વધારે મને ઓળખે છે યા તો મારી બાઈદી મને વધારે ઓળખે છે નમાઝે જમાત પડવી હોય નમાઝે જમાત પડવી હોય તો એ જો કે આ ભાઈ પાછળ એની બાયરી નમાઝે જમાત પડે છે કે નથી પડતી એની બાયરી એના પાછળ કે નમાઝે જમાત પડે છે તો સમજી જવા મુત્તકી પરહેજગાર માણસ છે એની મસ્તી નહીં કરશો કેમ કે તમારી બાયરી કરતા તમને વધારે કોઈ નથી ઓળખતો તમારી માય નથી ઓળખતી તમને તમને આંખોમાં દૂર રાખી લ્યો છો માને બાયરી નહીં કરી શકો બાયરીની મસ્કરી નહીં કરતા ખુદાવંદે કરીમે આ બાઈને એવું મગજ દીધું છે જે તમારા પાસે પણ નથી તમે ઓળખી બની શકો બાઈને ઈ જ બાઈ છે જે તમને તરક્કી ઉપર રાખી લેશે ઈ જ બાઈ છે જે તમને પછાડી શકે છે એની મસ્તી નહીં એહતરામ જરૂરી છે બાઈ હું બાઈ એટલે આખી દુનિયાની ઔરતોની વાત કરું છું બધાનો એહતરામ વાજિબ છે ખાસ કરીને તમારી બાઈનો એહતરામ વાજિબ છે વાત આવી ગઈ તો કરતો જાઉં ને જરૂરી છે ગઈકાલે મારો એક દોસ્ત મને મળ્યો મને કહે કે મારી વાઇફ ને ઠીક નહોતું તો હું મસ્જિદ ના આવી શક્યો તો વાજિબ છે ખિદમત મશ્કરી કરો છો ના મશ્કરી નથી કરતો સાચું કહું છું તારી બાઈ ની તબિયત મારી બેન ની તબિયત ખરાબ હતી તારી ઘરવાળી નહીં તો તારી તારો પણ વાજિબ છે કે તેની ખિદમત કર હું કઈ ખોટો નથી બોલ્યો પછી હું એને એક હદીસ સંભળાવ્યો રસૂલ પાસે ચાર વસ્તુ જિબ્રીલ દરરોજ લઈ આવતો હતો રસૂલને લાગતું હતું કે આ વાત વાજિબ થવાની છે મારી ઉમ્મત વાસ્તે આ વાત મારી વાજિબ થવાની છે મારા ઉમ્મત ઉપર વાજિબ થવાનું જ છે જ્યારે જિબ્રીલ આવે આ ચાર વાત જરૂર કરતો હતો પહેલી વાત ઈ કે નમાઝે શબ પડો નમાઝે શબ પડો નમાઝે શબ પડો રસૂલ કહે કે મારે બીક છે મારી ઉમ્મત રસૂલ ઉપર વાજિબ હતી નમાઝે શબ ભાઈ તો ભાઈ રસૂલ નમાઝે શબ મુકતા નહોતા એના પર વાજિબ હતી નબીઉલ્લાહ ઉપર નમાઝે શબ તહજ્જુદ વાજિબ હતી આપણા ઉપર નથી પણ રસૂલ ને બીક હતી કે જિબ્રીલ આટલી વખત મારા પાસે આવીને શબ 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 કરે છે મને થાય છે કે મારી ઉમ્મત ને આ 11 રકાત પડવી પડશે રાતે બરોબર વાજિબ થવાની છે અને બીક હતી બીજું મિસવાક ટૂથબ્રશ ઇલેક્ટ્રિક બ્રશ તમારા દાંતોને સાફ રાખો રસૂલે થતું હતું કે એ વાજિબ થવાનું છે મિસવાક વાજિબ નથી ને આવી હાલત છે તમે મક્કા જાઓ તો અહીંયા ફરતું હોય મિસવાક આ લોકોનું આવી હાલત છે અગર વાજિબ થઈ જાય તો શું થાય મને ખબર નથી આખા ખિસ્સા મિસવાક થી ભરેલો હોય ત્રીજું પાડોશી અવલ જાર બાદ દાર પાડોશી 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 રસૂલ ને બીક હતી કે પાડોશીના બારામાં આટલું બધું જિબ્રીલ મને કહે છે કે એવું ન થાય કે મારા વારસામાં ઈ ભાગીદાર બની જાય મારી ઉમ્મત વાસ્તે રસૂલ પાસે નહીં હા મારી ઉમ્મત વાસ્તે એને બીક ચોથું પોતાની ઘરવાળીની ધ્યાન રાખો પોતાની ઘરવાળીની ધ્યાન રાખો એક હોય બે હોય ત્રણ હોય તો બધાની ધ્યાન રાખો તમે પોતે ચૂંટ્યા છો ને એક બે ત્રણ ચાર ચાર થી તો વધારે તમે પોતાની રજા નથી બરાબર છે ને તો બધાની જિમ્મેદારી લીધા તો પૂરી કરો બધાની ધ્યાન રાખો બધાની ધ્યાન રાખો બધાની ધ્યાન રાખો ધ્યાન રાખો બધાની એકની ધ્યાન રાખો એકની ધ્યાન રાખો એટલું કહેતો હતો જિબ્રીલ કે રસૂલ ને લાગતું હતું કે આવું ન થાય કે જેવી રીતે કુરાન મજીદ ની અંદર ઇમ્મા યબલુગન ઇન્દક કબર અહદુહુમા ઓ કિલાહુમા ફલા તકુલ લહુમા ઉફ વલા તનહરહુમા ઉફ એવું ન થાય જેવી રીતે માં ના બારામાં ને બાપ ના બારામાં ઓલાદ હસ્તે કહેવામાં આવ્યું છે કે ઉફ ન કહે છે તારી માં ને તારા બાપ ને એવું ન થાય રસૂલ બીબી હતી એવું ન થાય કે ધણી ઉપર ઉફ બાયરી ને કહેવાની રજા ન હોય એવું ન થાય કે ગણિત બાયરીને ઉફ નહીં કહી શકે બીક હતી
જેનો મારો દોસ્તે કીધું કે મને મરી ગયો મરી ગયો મરી નથી ગયો પ્રસૂત તને જીવતો કરે છે કે જિંદગી કેવી રીતે પસાર થાય ક્યાંથી ક્યાં વાત કરે છે આતા એ મેમ્બર હું શું કરું મેમ્બરની આતા છે પછી જિબ્રીલ ને ખુદા નો રસૂલ પૂછે છે વમા અમાનત કે તારી અમાનત કેવી છે વમા કાનત અમાનત તારી અમાનત કેવી છે તો રસૂલ ને જિબ્રીલ કહે છે યા રસૂલુલ્લાહ ખુદા જે મને મેસેજ આપે છે હું બહુ મેસેજ તમારા સુધી પહોંચાડી દઉં છું એમાં ખયાલત નથી કરતો હમણાં એક વખત મેસેજ આવી ગયું બાંધું છું ને ઇન્શાઅલ્લાહ રબ્બે મસાય મેસેજ આવી ગયો રસૂલ પાસે આ મેસેજ રસૂલ સાથે થવાનો હતો કે આગળ વધવાનું છે પછી ત્યાંથી આગળ વધ્યું પણ રસૂલ કરતા કરતા કેમ કે એક વાત કહી દઉં કે રસૂલ ને જયારે ખતું હતું ને કે આપે અમીર મોમિનીન ને રસૂલ ને થોડુંક વાર વાસ્તે જરાક થાય આપણે પણ થાય આપણે અગર કોઈ ઓહદા ઉપર હોય ને અગર મને કોઈ માથું ખાતું હોય કે મને આમ કરી દે મને આમ કરી દે મને આમ કરી દે ને અગર મારું ખાસ કરી મારું સગો હોય આપણે બાય ધ વે બધા સગાઓ છે તમે નહીં હું પણ તમારો સગો છું કનેક્શન ની જરૂર છે બસ ખાલી ક્યાં ને ક્યાંથી તમારા બાપ દાદા અને દાદા અને નાના ને એમાંથી કનેક્શન નીકળ્યા છે આપણે બ્રિટિશ ટેલિકોમ કે તમે ફ્રેન્ચ ટેલિકોમ કયો વાયર કનેક્ટ કરવાની વાત છે સગાઓ બધા સગા છે તો આપણે પણ થાય કે હું એને આમ કરી દઈશ તો ફોન શું કહેશે આ સગો છે એટલે તું કહી તું તારા ભાઈને બોલાવ કે સગો છે મારો ફોન શું કહેશે અગર હક છે તેને બોલાવો કેમ આપણી નજર એના ઉપર હોય કે નાની મેન્ટાલિટી રાખવા વાળા માણસો કે મારા ભાઈને મરસી પડવું છે હું પ્રેસિડેન્ટ છું તો મારા ભાઈને નહીં આપવું પડવા વાસે કેમ કે કોમ શું કહેશે કોમ માઈ ગઈ વાતોમાં શું કહે છે હુસૈન શું કહે છે રસૂલ ને પણ થોડીક વાર વાસે જરા વિચાર આવ્યું કે હું કેવી રીતે આલીને આપું ને અબી તાલિબ અલી સલામ ના ચાર દીકરાઓ છે જાફર અકીલ મુસ્લિમ જાફર અકીલ તાલિબ અલી કેમ અકીલ ને બોલાવ્યા કેમ જાફર ને દીધા કેમ અલી ને દીધા ને આપવા વાસે મેસેજ દેવા વાસે સુરે બરાત સુરે તોબા નીકાલે વાત કરશું પછી આ સિલસિલો આગળ વધે છે આ સિલસિલો આગળ વધી ને પછી જાય છે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ સુધી ઇમામે હુસૈન થી આગળ વધે છે ઇમામે સજ્જાદ ઇમામે બાકર ઇમામે સાદિક એ રીતના કરી કરીને આજ એની લગામ ઇમામ સાહેબ અસર વ ઝમાન અજલ અલ્લાહ તઆલા ફરજુ શરીફ ને આપે છે ને બધા ઇમામો આપણા બધા ઇમામો સાથી ગોતા હતા જેવી રીતે રસૂલ ખુદાએ કીધું રસૂલ ખુદાએ શું કીધું વા જઅલ મિન લદુક સુલતાનન નસીરા કે મને એવો દે તારામાં તારા તરફથી મને એવો દે જે મારા સુલતાન હોય ને નસીર હોય નસરત કરનાર હોય સુલતાન ખુલ્લો નુસરત કરવા વાળો પીવા વાળો નહીં એ મને દે ને બધા ઇમામો મદદ માંગ્યા છે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ જ્યારે કરબલા તરફ જાય છે કરબલા તરફ જ્યારે જાય છે તો પેરેલલ ચાલે છે એનો કાફલો અહીંયા ચાલે છે ને અહીંયા બે કાફલા બીજા ચાલે છે એક નાનો એક એનાથી નાનો પહેલો કાફલો છે જે કાફલો ઇબને હુર્રે જુફી ابن حر جعفی امام ان اورکی چھ ابن حر جعفی بس امام ایک پتہ غلام نے کہ پتہ صحابی نے بولے چھ جاؤ ابن حر نے کہ کہ یہ اوی ماری مدد بس کہ کہ اپ مشن چھ حسین جی نیدا چھ مشن چھ موٹو اپ مشن اوپر حسین نکڑی گیو چھ انہیں مدد نی ضرور چھ ای بولاوے چھ اپنا واسطے سبق چھ بہت موٹو سبق چھ ابن جو ابن حر جوفی પોતાના ખેમાની અંદર બેઠો ને જમે છે
نوكيو كون انا بريد الحسين مو حسين نو قاسيتشو كي حسين نو قاسيتشو كي حسوك بيسي كي مولا تاني بولي بچه ابن حر جوفي كيشه مولا نكي يوانتي عدشو امام عبير تاني مقلع بطانا بريد نه اوڑتا ہوئے کہ اے حبیب نے مظاہر چھے میں نے بولا اوچھے والا بھی تو آوسے اینا زمہر قین چھے والا بھی تو آوسے اینے بولے با امام خالی اپنے سکھا رہا باستے کیونکہ کالے اپنا زمانہ نا امام آوانا چھے حسین فانی یہ آوانا چھے یہ آپ نے بولا اوسے نے اے وہ نتا ہے کہ آپ نے پر ابن حر جوفی جے وہ جواب دیئے کیونکہ آپ نے اٹیچمنٹ دنیا ساتھے اٹلو چھے کہ آپ نے موقع تھی نہ تھی امام کہتے ہیں ابن حر نہ پڑی تھی ہاں ابن حر نہ پڑی تھی ہوں نہ تھی آوان امام کہتے ہیں چاہتے ہیں کیونکہ حجت خدا نو دیکھ لو حجت ہوئی اچھے لے امام پوتے آبی نے کہتے ہیں کون انا حسین بن علی حسین نو پوتا نو نام سامبے رو حر بارے ابن حر بارے نکلے تھے جے بھی نتنا امام نے جو یوں بگ پڑے تھے ماتو لگڑے تھے بوسا دیے تھے ہاتھ چوبے تھے مولا آو مولا آو مولا آو بھئی جے مسند اوپر ہی بیٹھو تو ایس مسند اوپر امام نے بیسائی ہو امام نے کہا ابن حر سوئی چار چھتا رو ترے آو شمارا ساتھ ہے ہوں جیریو شکر بلا امام نے کہا ابن حر نے کہا مولا ایک بات کروں جو ابن حر ایسیوزز بنا لے چھے ایسیوز کیوں نہیں ایک بات کروں هو عبد ما مجبور يجي من كابيش امام انك اوكي كان ناتيا نا نو ناتيا ايش ما مجبور يجي مولا ما نافته شو اوكي نا مولا كبر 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 شو شي امر غورو شي نه او تيز باغي شي تمي اي لي جاو مولا اماري تلوار شي نه اب او تيز چلے شي کي کوئی مفتي نتي ها لي جاو مارا طرف حد يو آلے جاؤ آلے جاؤ مولا نے کہا اے ابن حر آبدی بستو میں نے ضرورت ہے تو جے پگے لائے گو مارا آر تو پتا ہوں ماتھو مارا پگ مارا ایک ہو مارا ہاتھ نہ بوسا ہولی دو میں نے آ کہہ رہا نے اولو کہہ رہا میں نے اندر بیسا رہا آبدی چاپ نوسی نہیں میں نے ضرورت ہے question mark مو کچھ آپ رہا ہستے مارا ہستے سوٹی پہلا پسی کا مارا ہستے આજે આપણે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની આઝા વાસ્તે ભેગા થઈને આપણે અહીંયા આવીને રોઈ છે આપણે માલ આપે છે આપણે ખૈરાત કરે છે ઇમામના નામ ઉપર ઇમામના નામ ઉપર નિયાઝ કરે છે ઇમામના નામ ઉપર બધું કરે છે ને જરૂરી છે એ વાજિબાતમાંથી એક વાજિબ છે જેના સદકે તમને મળતું હોય એના નામ ઉપર દેવું જેટલું દ્યો એટલું ઓછું વાત જયારે આવશે આગળ તો ઇન્શાલ્લાહ એની વિગત બયાન કરીશ જેટલું આપણે થી એટલું ઓછું પણ ઇમામ ને તમે આ નથી જોતો આપણે તમે જુઓ છો અગર ઇમામ આવી જાય તો મારે માં લાયકાત છે આટલી કે હું ઇમામ ને કહું હા બોલો ચાલી જુઓ કેમ કે ઇમામ ને ચાપલૂસી નથી જોતી આપણે આજ કરી રહ્યા છે આપની જિંદગી આખી ચાપલૂસીમાં છે ચમચાગીરી ને પછી ઇમામને જ્યારે જરૂર પડે ત્યારે પાછળ થઈ જાય છે એક્ઝામ્પલ આગળ આવશે આગળ વહેતા ઇમામ પેરેલલ ચાલી રહ્યા છે યાદ રાખજો આગળ વહેતા એક બીજો કાફલો દેખાણો ઇમામ કહે છે પોતાના ગુલામને તું નહીં જા હું પોતે જાઉં છું એ કોનો કાફલો તો ખબર છે ઝુહૈર ઇબ્ન કૈનઈ અજીબ શખ્સિયત છે زہر ابن خیم نے فضیلت اپنے خبر چھے جے مانسو یاد راک جو جواب دے مانو چھے زہر قین نے سو کے امام آوے چھے طبیب شہدہ اکربلا ماتے ایک ڈاکٹر چھے ڈاکٹر کہ بھی دیتنا لکھنو انڈیا نی اندر ریفرنسز موجود چھے تھوڑا ایک دیوز مرسو پہلا એક ભાઈની તબિયત બગડે છે
एक बहन ये भाई ना इलाज वास्ते वो मेल की कि आ भाई ने शफा खाए इन्हें शफा मरे बहनों में खुदा बद्दी बहनों ने सलाम करते बद्दा ही भाइयों ने बहनों ने सलाम करते क्योंकि बहन की दुआ रद्द नहीं थी ये भाई मुनाजातो दुआओ पुतना भाई बस्ते भाई आलिम दीन छे बहन पन एनी जीवी मुत्तकी परहेजगार ये बेन विचार विचार करता करता रात में सुई जाए छे वो सु करू मारा भाई वास्ते जारे मानस नो खुलूस होय ने के मने काय करवू छे वाकई मने काय करवू छे ना वास्ते खुदा पोते सुझावे छे कि तू आम कर आम या तो हकीकत में बता नहीं दिए छे तो ख्वाब नजरिए बता ये कहे छे कि वो जो छु के मारा मोहल्ला ने अंदर एक जगह मजलिस हुसैन थई रही छे मजलिस हुसैन મજલિસ પછી માણસો જાય છે અંદર જાય છે બધે જરા નીકળે છે તો પોતાની પ્રિસ્ક્રિપ્શન દવાની પ્રિસ્ક્રિપ્શન તમે કહો ને દવા ડોક્ટર લખી દે તો તમે એક ચિઠ્ઠી લે લે કે આ દવા લઈ લે તને ઠીક થઈ જશે એ કહે છે કે હું પણ આયા કઈ જોઈ તો સામે મજલિસ પડના મજલિસ પડી લીધા છે ને ઝુહેર એમ બેઠા છે હું પૂછી છે કોણ છે તો મને કે આ ઝુહેર બતાય શહીદ કબર કેવું જાઉં છે એના પાસે કે મારા ભાઈની આ હાલત છે મારા ભાઈની આ બીમારી છે મને એનું તો ઝુહેર એફેન શું કહે છે ને જવાબ ખબર છે કે હું શું કરું તારો ભાઈ પોતે ઈલાજ નથી કરવા માંગતો હું શું કરું જે પોતાની મદદ ન કરી શકતો હોય એની હું શું મદદ કરું એ કે આકા શું વાત કરો છો મારો ભાઈ કેટલું ઈલાજ કરાયો છે હું તમારા પાસે આવી છું કે ના તારા ભાઈ પાસે ઈલાજ છે એના પાસે છે પણ નથી કરતો શું છે ઈલાજ એ કહે છે જ્યારે પણ એ મજલિસ હુસૈનમાં જાય છે ને તબરુક દેવામાં આવે છે ને તો આ તબરુક લેતો નથી માણસો અહીંયા તબરુક સર્વ કરતા હોય છે દેતા જાય છે એ ખાલી રશને જોઈને જાતો નથી તબરુક લેવા એની પ્રિસ્ક્રિપ્શન આ છે તબરુક હુસૈન એને કે હુસૈનનું તબરુક ખાય બહુ મેરી ઈ ભાઈ આવીને રોજા રાખી આ બધું માનતા પણ મોટી સ્ટોરી છે હું શોર્ટ કહેરો છું ઈ તબરુક હુસૈન ખાઈ ઠીક થઈ જશે આજે આપને ટીકાઓ કરે છે તબરુક હુસૈનમાં આકા અલી કાદી આયતુલ્લાહ ખુઈને આયતુલ્લાહ ખુમૈની ઉસ્તાદ જ્યારે એની પોતાની એરિયાની અંદર નીકળતા હતા ને ત્યારે ઉભા રહી જાય દરેક સબીલમાં દરેક સબીલમાં આગે પૂજનથી દરેક સબીલમાં ઉભા રહીને થોડું થોડું પાણી પીએ તો એના શાગીર્દોને પૂછે છે આકા તમે શું કરી રહ્યા છો આ બધી જગ્યાએ તમે પાણી લ્યો છો ઘણી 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 ઉભા રહીને પાણી પીઓ છો કે તને શું લાગે છે મને પ્યાસ લાગી છે મને ખબર નથી કે કોણું તબરુક હુસૈનની બારગાહમાં કબૂલ છે જેનું તબરુક હુસૈનની બારગાહમાં કબૂલ થયું છે એને અંદર ખુદાવંદે કરીમ હુસૈનની બરકતથી શફા દીધી છે તમારી શફા કરે છે આ તબરુક હુસૈન છે એની નાની વસ્તુ ન સમજો ઝુહેર એટાઈમ પાસે જ્યારે ઇમામ જાય છે ઝુહેર ને કહે છે ઝુહેર શું વિચાર છે ઝુહેર છે બોલા ક્યાં કે કરબલા ઝુહેર ને ઝુહેર ને ઇમામ પૂછે છે ઝુહેર તને ખબર છે એક જંગ માંથી આપણે પાછા વળતા હતા મારા બાપા કરબલા ની સર જમીન ઉપર ઉભા રહીને તને શું કીધા હતા ઝુહેર એમ કહે છે બોલા પાછું મને તમારા જમાનથી સાંભળવું છે તમે પાછું મને કહો કે તમારા બાપાએ શું કીધું કે ઝુહેર યાદ રાખજે જ્યારે હુસૈન તારા પાસે આવે મદદ લેવા તો તું જાજે અસલમાં ઇબ્ને હુર પાસે હુસૈન મદદ લેવા નતા ગયા હુસૈન ઇબ્ને હુરની મદદ કરવા ગયા કે તને અંધારામાંથી કાઢી રહ્યો છું નીકળ પણ ઇબ્ને હુરને શું લાગતો હતું કે હુસૈન મારાથી મદદ લેવા આવ્યા છે ઝુહેર કઈ જ્યારે આખી કહાણી સાંભળી લીધો અમીર મોમિનીન આંખમાંથી આંસુ આંસુ એટલા બધા નીકળ્યા ઇમામ એના ખંભા ઉપર હાથ રાખીને કહે છે ઝુહેર શું ઈરાદો છે ઝુહેર કહે છે બોલો હું ચાલી રહ્યો છું પણ મને મારી ઘરવાળીને એક વાત કરવી છે ઝુહેર પાછા ખેમા ના અંદર આવે છે આવીને એની ઘરવાળીને કહે છે એ મારી સૌજા અંતિ તલાક થી હું તને તલાક દે દીધો છું
حسين آيوة من اللي بار رسول نو فرزند انا ساتھ جاي رہو چھو ای جائے چھے شہید تھوا نے عرب ساتھ آ جنگ چھے عرب نو دستور ای چھے کہ جارے ماری ناکھے چھے تو آلو کاری بائیو نے ہی اسیر کری ناکھے چھے تو میں نے کبھی چھے کہ ہوں تنے رہا کری داؤں ہوں تنے ہوں کوفا نو راستو بتا نہیں داؤں چھو تو جا تنے وہ آزاد کے رو طلاق دے بھی دو چھو ای بائی زہر نے کہے چھے تنے دیکھا تو نہ تھی حسین ساتھے پر اینی بہنوں چھے حسین ساتھے پر اینی دکریوں چھے زہر اینی بائی نے کہے چھے تاری مجال کیم تھئی کہ ہر شہزادی انہوں نام تاری زبان میں آئے ہو کیونکہ زہر نے گمان مانا ہتو کہ رسولی نواسیوں نے بے پردہ کرو ماں اسے رسولی نواسیوں نے اسیر کرو ماں اسے زہر نے گمان مانا ہتو یہ کیلی بات تو کرے نہیں چھوٹو ای بائی کہے چھے جے زینب نو حالی مارو حال کے نہیں نہیں تھے چکے کہ زینب نے کوئی اسیر کرے نہیں تھے چکے اُتھا نے طلاق دی دی دو چھو تو جا زہر جائے چھے امام ساتھ ہے اگیار محرم بچی جارے کوفانی اندر آ قافلو داخل تھائی چھے قافلو داخل تھائی چھے نے جارے حجوم دیکھائی چھے ای بائی اینا پتہ نا گھر ری باری ماتی کے سہر ماتی جوئی رہی چھے کہ اٹلا بدا ماتا آمی ریا چھے اینی نجر ماتا اوپر چھے کہ گڑا بدا ماتا لن دیکھائی چھے کہ ای ماتی منے دیکھائی زہر سو کہی ہو چھے زہر اینو پتہ نو وائدو وفا کہی رو کہ زہر وائدہ تھی پچھ رکھی دیو چھے اینے زہر نو ماتو دیکھا نو ای سجدہ ماں جائی چھے خدایا اپنی قربانی نے قبول کر جے خدا بندے کرینے شکر ادا کرینے پتہ نا غلام نے بولا بیشے اے غلام ہوں تنے آزاد کروا مانگو چھو تو آج تھی آزاد چھو غلام کہے چھے شہزادی کیم آزاد کرو چھو کہ بس جے میں نے کہتو تو پن ایک کام مانگو کر جے آ کفن اپاڑ کفن لے لے جا کربلا معلہ کربلا معلہ جا تیا حسین ساتھ مارو زہر پر شہید تھے گیو چھے تنے زہر رو لاشو دیکھائے تو آ کفن پیڑا بھی آؤ زہر نہ لاشا اوپر آ کفن نہ کیا ہو اینے سپر دخواہ کری ہو ای جائی چھے ای بائی ہونا گنتی کرے چھے کہ اتنی وار لاگ سے کہ اتنی وار کفن پیڑا ہوا ماں لاگ سے کہ اتنی وار پاچھا آوا ماں لاگ سے اینے کتنا دیوس ہو نکلی گیا جا رہے پاچھو آوے چھے تو آ بھائی نہ ہاتھ با کفن دیکھائی چھے کفن دیکھائی چھے نے تو ای بائی نے پوچھے چھے کہ اے غلام سو تھیو تو کفن کیم پاچھو لے آئے وہ چھو تو ای کہے چھے کہ شہزادی ہوں سو کروں ہوں زہر نہ لاش نے تو اور کی گیا تو کہا زہر نہ لاش ہو چھے پر اینی واجبہ حسین ابن علی نہ لاش اوپر پہ رو ہوتو ہوں کہ میری تمہارا آقا نہ لاشا نے کفن بیڑا بھی دوں نے رسول نہ نواز نہ لاشا بے گورو کفن پہ رو انہا للہ وقینا علیہ راجعون ولم بقضار و تسلیم الامر بعد محسن